हरे कृष्ण प्रभु जी। श्री रामचंद्र कृपालु भज मन हरण भव भय दारुण। श्री राम जय राम। नव कंज पद कंजा नव कंज लोचन कंज मुख कर कंज पद कंजारुणम। कंदर्प अगणित अमित छवि नव नील नीरद सुंदरम। पटपीतमानहु तडितरुचि हरे कृष्णा। श्री श्री राधा गोविंद मंदिर इस्कॉन कुहाई मंगलूर तरफથી આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। શ્રી રાધા ગોવિંદ की जय। Let us all pray together with मंगलाचरण। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। મારો અવાજ આવે છે પ્રભુ? હરે કૃષ્ણ। हाँ प्रभु जी। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। देहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितान। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। सप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयमुदीरये। जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः सुवतां शृण्वतां स्वकथा कृष्ण
भूयात् श्रवण कीर्तनः द्वितीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् हृदयस्थो भद्राणि विदुनोति सुरेक्षता नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान ચરણ કમળોમાં નૈષ્ઠિક ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે ને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન જે છે તે સ્વાભાવિક રીતે મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. We'll start with શ્લોકા નંબર 6. Vrish Prabhu is not there, no problem. If he comes, then we'll recite the names of Japa warriors. Okay. श्रीमद् भागवतम प्रथम स्कंद 18वां अध्याय श्लोक नंबर 6. यस्मिन्नहनिर्हे भगवानुत्ससर्जगाम् यस्मिन्हन्यर्हेव भगवानुत्ससर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः यस्मिन्नहनिर्हेव भगवानुत्ससर्जगाम् यस्मिन्नहनिर्वेह भगवानुत्ससर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदैवेहानुवृत्तो यस्मिन्नहनिर्हेव भगवानुत्ससर्जगाम् भगवानुत्ससर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः. અમુક શબ્દો અઘરા છે. યર હેવ એટલે રેફ છે, એટલે ય પછી અડધો ર, યર હેવ પહેલા વાક્યમાં. પછી બીજા વાક્યમાં પણ બ્રેક ક્યાં કરવું એ થોડુંક tricky છે. ભગવાનુત્સસર્જગા, ભગવા એવી રીતે લેવાનું. પછી અગેન થર્ડ લાઈનમાં તદૈવેહાનુવૃત્તો, આ બી યાદ રાખવું પડે, બ્રેક જે વૃત્તો ઉપર બ્રેક કરવાનું છે.
सावधर्म प्रभवः कलिः। Right. Yes, very good. यस्मिन् हनिर्यर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन् हनि यर्हेव भगवानुत्सर्जगाम् तदेवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदेवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन् हनि अरेव भगवानुत्सर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदेवेहानुवृत्तो सावधर्म प्रभव कलिः यस्मिन् हनि अरेव भगवानुत्सर्जगाम् यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम् तदेवेहानुवृत्तो सावधर्म प्रभव कलिः तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः यस्मिन् हनिर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः यस्मिन् हनिर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम् तद्देवहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः माताजी। यस्मिन्नाहनियर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम् तदेवेहानुवृत्तो सावधर्म प्रभवः कलिः तदेवेहानुवृत्तो प्रभवः कलिः यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन्नाहनीयर्हेव भगवानुत्सर्जगाम्
भगवानु सर्जगाम सर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः तदेवेहानुवृत्तो देवेहानुवृत्तो सावधर्मा सावधर्मा प्रभवः प्रभवः यस्मिन् हनिर्यर्हेव भगवानुससर्जगाम् यस्मिन् तस्मिन्नाहनिर्हेव हनिर्हेव भगवान् भगवान् ससर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः यस्मिन्नाहनिर्हे हव भगवानुत्सर्जनगाम यस्मिन् यस्मिन्नाहनिर्हेव भगवान् भगवान् सर्जगाम् सर्जगाम् तदैवेहानुवृत्तो साव धर्मप्रभवः कलिः देवेहानुवृत्तो सावधर्मा स्वधर्मा प्रभवः कलिः यस्मिन्हन्यर्हेव भगवानुत्सर्जसर्जगाम् यस्मिन् हनिर्हेव भगवान् भगवानुत्ससर्जगाम् ससर्जगाम् तदेवेहान्युवृत्तो सावधर्म प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः यस्मिन् हनिर्हेव भगवानुत्ससर्जगाम् यस्मिन्नाहनिर्हेव भगवानुत्सर्जगाम् तदेवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः प्रभवः कलिः यस्मिन् हनिर्हेव भगवानुत्सर्जगाम् यस्मिन्नाहनिर्हेव भगवानुत्ससर्जगाम् तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः देवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः यस्मिन्हनिर्हे भगवानुत्ससर्जगाम् यस्मिन् हनिर्हेव भगवानुत्ससर्जगाम् भगवानुत्सर्जगाम् तदेवहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः तदैवेहानुवृत्तो सावधर्मा प्रभवः कलिः कलिः શબ્દાર્થ લેશું આપણે. જય રાધા માધવ બિહારી, જય ગોપીજન વલ્લભ
गिरिवरधारी जय राधा माधव कुंज बिहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा While it opens, we will start. કરો છો પ્રભુજી? થશે ત્યાં સુધી હું આમાંથી તો જોઈને બોલાવું છું હાડકું થોડીક વાર આપીએ. ઓકે. યસ્મિન તેજ યસ્મિન તેજ અહની દિવસે અહની દિવસે યર્હિ એવ એ જ પળે ભગવાન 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 ઉત્સર્જ છોડી દીધી ઉત્સર્જ છોડી દીધી ગામ ધરતીને ગામ ધરતીને સદા એ વખતે તદા સદા એ વખતે એવ જ એવ જ ઇહ આ દુનિયામાં ઈહ આ દુનિયામાં નિવૃત્તઃ અનુસર્યો અનુવૃત્ત અનુવૃત્ત અનુસર્યો અસૌ તે અસૌ તે અધર્મ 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 પ્રભવ પ્રભાવકારી પ્રભાવકારી કલિહિ કલી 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 Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupadની જય. પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ આ દુનિયા ઉપરથી વિદાય થયા તે જ દિવસે અને તે જ ક્ષણે સર્વ પ્રકારના ધર્મ કાર્યોને ઉત્તેજનાર કલી આ દુનિયામાં પ્રવેશ્યો. When Kali entered. વાંચો સરળ વ્યાસ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. બગાડ ભાઈ શ્રી શીલા પ્રભુપાદ, શ્રી શીલા પ્રભુપાદ કી જય. પરમેશ્વર અને તેમના પવિત્ર નામ, ગુણો વગેરે બધું એક રૂપ છે. કલી પરમેશ્વરની હાજરીને લીધે પૃથ્વી ઉપર પ્રવેશ પામી શક્યો ન હતો અને તેવી જ રીતે જો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પવિત્ર નામ, ગુણ વગેરેના નિરંતર કીર્તિની ગોઠવણ હોય તો કલીના આવવાની કોઈ તક રહેતી નથી. કલીને દુનિયામાંથી હાંકી કાઢવાની એ રીત છે. આધુનિક માનવ સમાજમાં ભૌતિક વિજ્ઞાનનો મહાન વિકાસ થયેલ છે અને હવામાં ધ્વનિના પ્રસારણ માટે તેમને રેડિયોની શોધ કરેલી છે. એટલે ભૌતિક વિલાસ માટે ઉત્પાદકારી અવાજને પ્રવેશવાને બદલે ભગવદ્ ગીતા કે શ્રીમદ ભાગવતમમાં વર્ણવેલા છે એવા ભગવાનના પવિત્ર નામ, કીર્તન કરીને દિવ્ય ધ્વનિમાં પ્રસારણની રાજ્ય તરફથી ગોઠવણ થાય તો અનુકૂળ પરિસ્થિતિ સર્જાશે. દુનિયામાં ધર્મનું પુનઃસ્થાપન થશે અને તેથી દુનિયામાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે ખૂબ આતુર એવા શાસકો સફળ થશે.
જો ભગવાનની સેવામાં યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કશું જ ખરાબ નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिधि नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे श्रील प्रभुपाद की जय. So maybe next verse પણ સાથે લઈ શકાય છે, પણ let us see. પેલા આપણે આની શોર્ટમાં ચર્ચા કરીને we can go to 7th also. We have time to. Okay. So આગળના શ્લોકમાં એવું હતું કે જ્યાં સુધી અભિમન્યુનો મહાન શક્તિશાળી પુત્ર એટલે કે મહારાજ પરીક્ષિત વિશ્વના સમ્રાટ રહેશે ત્યાં સુધી કલીના વિકસવાનો કોઈ સંભવ નથી. તો એમ કે ભાઈ કલીના વિકસવાનો સંભવ નથી તો કલી દૂર થઈ ગયો, કલી હતો નહીં? ના, કલી સુસુપ્તપણે પડ્યો રહ્યો હતો. કલીને નિવારવું શક્ય ન હતું. શ્રી કૃષ્ણ વિદાય થયા એ જ દિવસે અને એ જ ક્ષણે કલીએ પ્રવેશ કરી લીધો. ઓનલી થિંગ કે એને સુસુપ્ત રાખવામાં આવે. એવું હોય ને કે અનિષ્ટકારી તત્વો હોય એને દબાવીને રાખવામાં આવે, એનો પૂરેપૂરો નિકાલ ન થઈ શક્યો પણ એને સુસુપ્ત રાખવામાં આવે. ઘણા બધા જ્વાળામુખી એવા હોય સુસુપ્ત હોય, once in 100 years or once in 1000 years it erupts like that. એટલે અહીંયા આગળ બહુ સરસ ભાવાર્થ પ્રભુપાદે આપ્યો છે. એકચ્યુઅલી આમ જોવા જાવ તો અનુવાદમાં જુઓ તો કશું જ નથી, કારણ કે કલી જે છે એ સુસુપ્ત હતો પણ એની એન્ટ્રી તો શ્રી કૃષ્ણના ગયા એ દિવસથી જ થઈ ગઈ હતી. અને પ્રભુપાદ આપણને બહુ જ ઇમ્પોર્ટન્ટ પરપટ આપી રહ્યા છે. પ્રભુપાદ કહે છે કે પરમેશ્વર અને તેમના પવિત્ર નામ, પરમેશ્વરના ગુણો, શ્રી કૃષ્ણનું નામ, શ્રી કૃષ્ણના ગુણો, આ બધું એકરૂપ છે. એકરૂપ છે એટલે સેમ છે. આપણા ઘરની બહાર આપણા નામની તકતી લગાવી હોય, સમજો કે ભાઈ ફલાણા ફલાણા ભાઈ, અને આપણે સમજો કે ઘરથી દૂર, સમજો ઓફિસમાં કે ઘણા કિલોમીટર દૂર હો તમે બીજા ગામમાં કે બીજા શહેરમાં, તો તમારું નામ જે છે, આપણું નામ જે છે એ આપણી ઉપસ્થિતિની ગરજ સારે ના સારે. એને આપણે આપણું નામ ભિન્ન છીએ. એવું પણ બની શકે કે જે વ્યક્તિનું નામ હોય ઘરના ઉપર કે કોઈ મોટી પ્રોપર્ટીના માલિક તરીકે, પણ એ વ્યક્તિ મૃત્યુ પામે તો એ વ્યક્તિ તો જતો રહ્યો. એને સો આપણું નામ એ આપણી પોતાની ગરજ સારતું નથી, રિપ્લેસમેન્ટ નથી. એને આપણા ગુણો એ આપણું રિપ્લેસમેન્ટ નથી. ભૌતિક જગતમાં કોઈ પણ વસ્તુ, દાખલા તરીકે પાણી છે, તો પાણી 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 કરવાથી તરસ છુપાતી નથી. પ્રભુપાદ એવું કહે છે, એને પીવું પડે તો જ તરસ છુપાય. રાઈટ? તો આ કોન્ટ્રાસ્ટ છે, આ વિરોધાભાસ છે ભૌતિક જગત, આધ્યાત્મિક જગત, અથવા તો આપણે મર્ત્ય જીવો અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે. ભગવાનનું નામ એટલે ભગવાન પોતે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જ્યારે આપણે મહામંત્ર બોલીએ છીએ ત્યારે સાક્ષાત શ્રી કૃષ્ણ એ શબ્દો સ્વરૂપે છે. અથવા તો આપણે જ્યારે ભાગવતમનું અધ્યયન કરીએ છીએ, એના શ્લોક બોલીએ છીએ, એના શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ વાંચીએ, સાંભળીએ, બોલીએ છીએ, સાક્ષાત શ્રી કૃષ્ણ છે આ. રાઈટ? કારણ કે કૃષ્ણ અને કૃષ્ણનું નામ, કૃષ્ણ અને કૃષ્ણના ગુણ, કૃષ્ણ અને કૃષ્ણની કીર્તિ, કૃષ્ણ અને કૃષ્ણજીનો રસાલો એટલે કે એમના પાર્ષદો, કૃષ્ણ અને કૃષ્ણજીનું ધામ, બધું જ એકરૂપ છે. અને આપણામાં જેવી રીતે શરીર અને આત્મા અલગ છે, એવું ભગવાન અને ભગવાનનો આત્મા અલગ નથી. દિવ્ય છે ભગવાન. જન્મ કર્મ ચ મે દિવ્યમ एवं तत्त्वतः पुनर्जन्म ઘણા બધાને મળે છે.
માતાજી, જય કિશોરી માતાજી. વેરી નાઇસ, થેન્ક યુ. તો પ્રભુપાદ આપણને આ પરપટમાં કેટલો મહત્વનો પોઈન્ટ આપી રહ્યા છે કે ભગવાનનું નામ અને ગુણો એકરૂપ છે અને કલી પરમેશ્વરની હાજરીને લીધે પૃથ્વી ઉપર પ્રવેશ પામી ન શક્યો હતો, તેવી જ રીતે હજી પણ શ્રી કૃષ્ણ આ ધરાતલ પર હાજર છે. કેવી રીતે હાજર છે? એમના પવિત્ર નામમાં હાજર છે શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ હજી ગયા નથી. ભાગવતમમાં હાજર છે શ્રી કૃષ્ણ, ભગવદ્ ગીતામાં હાજર છે શ્રી કૃષ્ણ, ચૈતન્ય ચરિતામૃતમાં હાજર છે શ્રી કૃષ્ણ. તો ભગવાનના પવિત્ર નામ અને ગુણ વગેરેના નિરંતર કીર્તનની ગોઠવણ હોય તો કલીના આવવાની કોઈ જ તક રહેતી નથી. ધીસ ઇઝ અ પ્રિન્સિપલ. પ્રભુપાદ આપણને ચાવી આપી રહ્યા છે, કી, કે આખી દિવ્યતાનો અગાધ ભંડાર ખોલી લ્યો. લો, આ ચાવી આપું છું અને તાળું ખોલી લ્યો. તમે આધ્યાત્મિક જગતમાં જીવતે જીવ પ્રવેશ કરી લ્યો. કેવી રીતે કરવાનો? તો કે ભગવાનનું પવિત્ર નામ, એમના ગુણ, એનું તમે જ્યારે અને જેમ જેમ વધારે કીર્તન કરશો અને જો નિરંતર કરશો તો કલીના આવવાની કોઈ તક જ નથી. અને ઘણા બધા ભક્તોએ પોતાના જીવનમાં આ ઇમ્પ્લિમેન્ટ કરીને પ્રૂવ કર્યું છે. એસ્ટાબ્લિશ્ડ ફેક્ટ. પેલા ગણિતમાં તમે ભણતા હતા ને, આઈ ડોન્ટ નો તમારામાંથી કોઈ મેથેમેટિક્સના ટીચર છે કે નહીં, પ્રમેય આવતો હતો, એને ઇંગ્લિશમાં શું કહે એ લોકો? થિયોરેમ, આઈ ડોન્ટ નો. તો એ પ્રૂવ કરવાનું આવે કે પ્રૂવ કરો કે થિયોરમ કહેવાય ને? હા, થિયોરમ. કે કાટખૂણામાં બે બાજુના વર્ગનો સરવાળો ત્રીજા બાજુના વર્ગના સમાન હોય છે, પાયથાગોરસનો નિયમ, હે ને? તો એવું પ્રૂવ કરવાનું કે એને સાબિત કરો. પછી એમાં એ લોકો ધારણા લે કે દાખલા તરીકે આમ છે તેમ છે, પછી ધારણા લઈને પછી એ લોકો એની ઉપર મેજરમેન્ટ મૂકે અને પછી પ્રૂવ કરે કે ધીસ ઇઝ લાઈક ધીસ, હે ને? એ સાબિત થાય છે કે a² + b² = c², અથવા તો c² = √a² + b². આ બહુ સરસ એ આખી એમની સિસ્ટમ છે પાયથાગોરસની, રાઈટ? તો એવી જ રીતે આપણે પણ આપણા જીવનમાં આ વસ્તુને એસ્ટાબ્લિશ કરી શકીએ છીએ. કલી આપણા જીવનમાં ન આવી શકે એની સગવડ શું છે? તો સતત એઝ ફાર એઝ પોસિબલ શ્રી કૃષ્ણના નામ, શ્રી કૃષ્ણના ગુણનું શ્રવણમ કીર્તનમ થવું જોઈએ. આપણા જીભ પર બોલાવવું જોઈએ, આપણી કાનમાં સંભળાવવું જોઈએ, આપણી આંખોથી વંચાવવું જોઈએ, અને આપણે ભક્તોના વચ્ચે રહીને એને અનુભવવું જોઈએ. જબરજસ્ત ટોનિક છે આ, જબરજસ્ત ટોનિક છે. તમે પોતે અનુભવ કરજો. ક્યારેક સમજો કે તમે જપ ન કરો અથવા તો ભાગવતમનું અધ્યયન ન કરો, તમે જુઓ કે તમારી ચેતના જે છે, એકચ્યુઅલી આપણને એવું લાગે કે આપણે બહુ સારા છીએ, પણ ઇટ હેપન્સ કે જ્યારે તમે એવા વાતાવરણમાં નથી હોતા, જ્યારે તમે જે કહેવાય ને કે દવાનો ડોઝ ના લીધો હોય, જેવી રીતે ડાયાબિટીસ વાળાને કે રોજ સવારે તમારે આ 1 mg એમરીલ લઈ લેવાની, તો એ ના લીધી હોય અને પછી એનું સુગર મેઝર કરે તો કેવું વધારે આવે, એને? એટલે ઓટોમેટિકલી અંદર પ્રોબ્લેમ તો છે જ. આપણે બધા કલિયુગના બદ્ધ જીવો છીએ, એટલે કલી જે છે એની અસર તો પ્રસરાવેલી હોય જ. પણ જો આપણે એવા એટમોસ્ફિયરમાં આવીએ, આપણે ભગવાનના નામ અને ગુણના કીર્તનમાં આવીએ, તો એની અસર કેવી થઈ જાય છે? સબડ્યુ થઈ જાય છે. આપણે સમયના પ્રભાવને તો ખાલી ન શકીએ, એને? સમયનો પ્રભાવ એટલે કે કલિયુગનો પ્રભાવ તો રહેવાનો જ છે, પણ એનું ટોનિક આપણને આપેલું છે. પ્રભુપાદે કીધું છે, યુ ચેન્ટ 16 રાઉન્ડ એન્ડ યુ આર પ્રોટેક્ટેડ. બહુ અદ્ભુત પ્રોમિસ છે પ્રભુપાદ. કલીને દુનિયામાંથી હાંકી કાઢવાની એ રીત છે. આપણે દાખલા તરીકે લેવલ 1માં ઘણા બધા ભક્તો આવે તો આપણે શરૂઆતમાં શું કહીએ કે ભાઈ હરે કૃષ્ણનો જપ ચાલુ કરો, ચાલો સાથે એક માળા કરો, વાય? એનાથી ધીરે ધીરે બધું જે અભદ્ર છે, અકલ્યાણ છે, એ સ્વાભાવિક રીતે નષ્ટ થઈ જશે. અને આધુનિક માનવ સમાજમાં ભૌતિક વિજ્ઞાનનો મહાન વિકાસ થયેલો છે. હવામાં ધ્વનિના પ્રસારણ માટે રેડિયોની શોધ કરેલી છે, પણ રેડિયો અથવા તો તમે સમજો કે અત્યારના સમયમાં જુઓ તો ઇન્ટરનેટ, યુટ્યુબ, આ બધું જે છે એમાંથી મોટે ભાગે શું થાય છે? ભોગ વિલાસ માટે ઉત્પાદકારી અવાજને પ્રસરાવવામાં આવે છે, રાઈટ?
સિરિયલ છે, ટીવી છે, તમે જુઓ છો, રાઈટ? આ બધા ઉપર મોટે ભાગે તમે જુઓ તો ભોગવિલાસના અવાજો એટલે શું? તો દાખલા તરીકે ફિલ્મી અથવા તો જેને કહેવાય કે શૃંગાર રસના ગીતો, હે, એ બધું પ્રસરાવવામાં આવે છે. એકચ્યુઅલી આપણા કલ્ચરમાં એ હતું જ નહીં. ઇટ હેઝ કમ બાય ધ ઇન્વેઝન ઓફ સો મેની અધર faiths, like ઉર્દુમાં જ્યારે એને they used to do it like that, and slowly it percolated, then film industry and then so many other industries have come up. તો આ ઉત્પાદકારી અવાજ છે. ઉત્પાદકારી એટલા માટે કે આપણી અંદર રજોગુણને અને તમોગુણને પ્રોત્સાહન આપે છે. તો આપણે જેમ જેમ સાંભળીએ તેમ તેમ આપણામાં અમુક પ્રકારના વિચારો જે છે એ વધી જાય છે. પ્રત્યક્ષ અનુભવ છે. તમે હરે કૃષ્ણ મહામંત્ર સાંભળો અથવા તો તમે ભાગવતમ કે ભગવદ્ ગીતાના લેક્ચર્સ સાંભળો તો ઓબ્વિયસલી આપણી અંદરનો જેને શુદ્ધ સત્વ છે એને પ્રોત્સાહન મળે છે. એને દાખલા તરીકે ગળ્યું ખાઓ તો સુગર વધવાની છે. ઇટ ઇઝ લાઈક ધેટ. ભગવદ્ ગીતા કે ભાગવતમમાં વર્ણવેલા છે તેવા ભગવાનના પવિત્ર નામ, કીર્તિ અને કાર્યોનું કીર્તન કરીને દિવ્ય ધ્વનિના પ્રસારણની રાજ્ય તરફથી ગોઠવણ થાય તો અનુકૂળ પરિસ્થિતિ સર્જાશે. હવે રાજ્ય તો કરે ત્યારે કરે, પણ આપણે આપણા જીવનમાં જરૂર આ કરવું જોઈએ કે રોજ હું આટલો ડોઝ લઈશ, હે ને, રોજ હું આટલો ડોઝ ભગવદ્ ગીતા અને ભાગવતમનો લઈશ. અને આ કહેવા માટે જ ભગવાન ફરીથી આવ્યા. અને કળિયુગમાં શ્રી કૃષ્ણજી ફરીથી આ કહેવા માટે આવ્યા છે એમ કહી શકાય. આપણે આગળ જોયું હતું કે એક શબ્દ આવ્યો હતો ત્રિયુગ. ત્રિયુગ કોના માટે ઉપયોગ કરવામાં આવ્યો તો યાદ આવે છે? એની ગેસ? ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુજી માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો, ભગવાન વિષ્ણુ માટે. કારણ કે 3 યુગમાં આવે છે. સત્યયુગમાં આવે છે, ત્રેતાયુગમાં આવે છે અને દ્વાપર યુગમાં આવે છે. પણ કળિયુગમાં એ આવતા નથી. પણ પ્રહલાદ મહારાજની જે પ્રાર્થનાઓ આપણે જોઈશું 7મા સ્કંદમાં, એમાં આપણને પ્રહલાદ મહારાજની પ્રાર્થનાઓ પ્રહલાદ મહારાજ બોલે છે કે તમે કળિયુગમાં પણ આવો છો, પણ પેલું કહેવાય ને કે આંચળ ઓઢીને આવો છો. ભક્તનો આંચળ ઓઢીને તમે આવો છો કળિયુગમાં, અને તમે સંકીર્તન જે છે આ ભગવાનના નામ, રૂપ, ગુણ, કીર્તિ, એનો જે મહત્વ જે છે એ તમે ફેલાવો છો. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે છે એ ભક્ત સ્વરૂપમાં આવ્યા. હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ કહેતા હતા ને કે તમારા ગુજરાતમાં આ પ્રસંગ બન્યો હતો કે રૂકમિણીજી કૃષ્ણજીને કહે છે કે તમે બધું જ જાણો છો, સર્વજ્ઞાતા છો, ભૂત ભવિષ્ય વર્તમાનના જ્ઞાતા છો. તમે બ્રહ્માજીના લોકમાં, બ્રહ્મલોકમાં, સત્યલોકમાં શું ચાલે છે તમને બધી ખબર હોય છે. સ્વર્ગલોકમાં શું ચાલે છે તમને ખબર હોય છે. દરેક બ્રહ્માંડમાં શું ચાલે છે તે ખબર હોય છે. પરંતુ તમને એક વસ્તુની ખબર નથી હોતી. પછી ભગવાન પૂછે છે કે મને તો બધી ખબર છે, શું નથી ખબર? તો શું જવાબ આપે છે રૂકમણીજી? જે લોકો અમદાવાદ આવ્યા હતા એમને ખ્યાલ હશે. કે તમને ભક્તો કેટલો પ્રેમ કરે છે એની તમને ખબર નથી. યુ ડુ નોટ નો ધેટ. મારા મનમાં એ મને જ ખબર છે, શ્રીમતી રાધારાણીને જ ખબર છે, તમને નથી ખબર. શ્રી કૃષ્ણજી એ ચેલેન્જ સ્વીકારી લે છે. ઘણી વાર એવું હોય ને કે આ ચેલેન્જ આપી, તમને આ નથી ખબર અથવા તમને આ નથી આવડતું, તો કે આ હું કરીને બતાવીશ. શ્રી કૃષ્ણજી એટલા માટે કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે છે, એક ભક્ત તરીકે આવે છે, અને પોતે સાક્ષાત શ્રી કૃષ્ણ હોવા છતાં એને એ ભક્ત તરીકે વ્યવહાર કરીને સમજાવે છે કે ભગવાનનું નામ, રૂપ, ગુણ, કીર્તન, શ્રીમદ ભાગવતમ કેટલું મહત્વનું છે જીવનમાં. હરે કૃષ્ણ મહામંત્ર કલયુગને તમે ચપટીમાં ભગાવી શકો. એને જેના પણ જીવનમાં ખરેખર મહામંત્રએ પ્રવેશ કર્યો છે, જેના પણ જીવનમાં ખરેખર ભાગવતમ ભગવદ્ ગીતાએ પ્રવેશ કર્યો છે, આપણે જોઈએ છે આખું જીવન જ અલગ હોય. ભલે બહારથી એમ લાગતો હોય કે આ ઠસો ઠસ ભૌતિકવાદી છે, આ પૈસા કમાવામાં છે, કે આ આમ કરે છે, પણ તમે અંદરથી જુઓ તો વાહ, મિરાકલ. એમ લાઈક ફોર્ડ કંપનીના માલિક અમરીશનાથ પ્રભુ, એને અબજો રૂપિયાનું ફોર્ડ કંપનીનું સામ્રાજ્ય, વિશ્વના મે બી એવું કહી શકાય કે સેંકડો દેશોમાં એમની કાર વેચાય છે. એને કદાચ લાખો લોકોને એમ્પ્લોયમેન્ટ આપતા હશે.
તમે અંદરથી લાઈવ જુઓ તો વાવ, કમ્પ્લીટલી ચેન્જ. એવા અનેક ભક્તો છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા તો લોકો, સામાન્ય લોકો નહોતા ઓળખી શકતા, પણ રૂપ ગોસ્વામી તરત ઓળખી ગયા એમને. આ તો સાક્ષાત શ્રી કૃષ્ણ છે. ને ક્યારે ઓળખી ગયા? પહેલી જ વાર મળ્યા ત્યારે, ફર્સ્ટ ટાઈમ. પેલું કે ને કે પ્રથમ નજરે જ પારખણી થઈ ગઈ. ભગવાન એમની જાતને છુપાવી ના શક્યા રૂપ ગોસ્વામી સામે, કારણ કે ભગવાન ક્યારેય શુદ્ધ ભક્તિથી પોતાની જાતને છુપાવી શકતા નથી. ધીસ ઇઝ ધ લિમિટેશન. કૃષ્ણની આ જેને કહેવાય ને કે લિમિટેશન છે ભગવાનની. ભગવાન પોતાના ભક્તોથી છુપી ના શકે. લાઈક પ્રભુપાદ જે છે એ દર્શન કરતા હોય વિગ્રહના, અને એમને સાક્ષાત શ્રી કૃષ્ણ દેખાય, કારણ કે શુદ્ધ ભક્ત છે. રૂપ ગોસ્વામી તરત એમને ઓળખી લે છે, અને એમને પ્રથમ વખતે જ તુરંત સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે, અને એમને તુરંત ખબર પડી જાય છે કે આ શ્રી કૃષ્ણ પોતે છે. એટલે એમને પ્રણામ કરતી વખતે કહે છે કે હું એ શ્રી કૃષ્ણને પ્રણામ કરું છું કે જે હવે ચૈતન્ય મહાપ્રભુ તરીકે પ્રગટ્યા છે. કયો શબ્દ છે? કયો શ્લોક છે? રૂપ ગોસ્વામી જ્યારે પ્રથમ વખત ચૈતન્ય મહાપ્રભુને નમે છે ત્યારે બોલે છે, નમો મહાવદન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય તે કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામ ને કુરા દ્વિષે નમઃ. હરિ બોલ. બહુ સરસ દીપેશ્વરી માતાજી. કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામને ગૌર તુષે નમઃ. એક્ઝેક્ટલી જેમ કહેવાય ને કે મોં ઉપર કહી દીધું. તમે છુપાવશો નહીં તમારી જાતને. યુ આર કૃષ્ણ હિમસેલ્ફ. ચૈતન્ય મહાપ્રભુને કોઈ કહે ને તો એમને બહુ જ ખોટું લાગી જતું. ના ના ના, આવી વાત નહીં કરવાની. હું કઈ ભગવાન નથી, હું તો ભક્ત છું. ઘણી વાર એમને તમે ચૈતન્ય ચરિતામૃત વાંચો, અનેક જગ્યાએ એવું આવે ડાયલોગ, પણ અમુક જગ્યાએ હી કુડ નોટ સે સો, બીકોઝ હી ન્યૂ કે આમને ખબર પડી ગઈ છે. જેવી રીતે નાનું બાળક હોય અથવા તો કોઈ વ્યક્તિ હોય જે કંઈ રોલ પ્લે કરતો હોય, તો એવું સરસ એ મેકઅપ કરે તો બીજાને ખબર જ ના પડે આ કોણ છે. પણ એના ખાસ અંગત હોય, એકદમ સમજો કે એના ફેમિલી મેમ્બર હોય અથવા તો એકદમ ગોઠિયા મિત્ર હોય, લંગોટિયા મિત્ર, ઓળખી જાય કે આ તો એ જ છે કે. ઇટ્સ લાઈક ધેટ. સો રૂપ ગોસ્વામી મહારાજ તુરંત કહે છે કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામને ગૌર વિશે નમઃ. અને સેમ વસ્તુ પ્રહલાદ મહારાજની પ્રાર્થનાઓમાં પણ એકદમ ક્લિયરલી પ્રૂવ થાય છે કે કળિયુગ જે છે એમાં એ ભગવાન પોતે પોતાના જેને કહેવાય કે દેખીતા સડ ઐશ્વર્ય સાથે પ્રગટ નહીં થાય, એ ભક્ત તરીકે પ્રગટ થશે. અને એટલા માટે વિષ્ણુને ત્રિયુગ કહેવામાં આવે છે. અને આવીને એમને શું કર્યું ચૈતન્ય મહાપ્રભુએ? બહુ જ ક્લિયરલી કીધું કે ભાઈ કલિયુગમાં આમ જોવા જાવ તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે કે કોઈ વ્યક્તિ કલિયુગની અસરથી બચી શકે. તમે જુઓ કે કેટલા લોકો એવા હોય કે જે વ્યસનથી બચ્યા હોય. વ્યસન એટલે એવું નહીં કે ખાલી બીડી સિગરેટ તમાકુ કે દારૂ કે ટી કોફી, પણ વેરી રેર કલિયુગની અસરથી. પણ જો he is really coming to Krishna consciousness, he will be definitely saved. ચોક્કસ એ બચી શકે, ચોક્કસ. નહીં તો કેટલા મોટા મોટા પંથો છે, ઇવન ઘણા બધા પંથ તો એવા છે કે જે પોતે કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરે છે, પણ ત્યાં આગળ પણ તમે જુઓ તો આ ટાઈપનું જે ઇન્ટોક્સિકેશન છે એ એલાઉ હોય છે. ઇવન દે ફ્રીલી ડિસ્ટ્રીબ્યુટ ટી કોફી, ઓલ ધીસ થિંગ્સ. સો until and unless ખરેખર કૃષ્ણનું નામ, ખરેખર કૃષ્ણના રૂપ ગુણ લીલાના ઉપર ભાર ના મૂકવામાં આવે ત્યાં સુધી કલિયુગનું જવું મુશ્કેલ છે. ઘણા બધા સેક્ટ્સ છે એવા કે જેમાં લોકો જે છે કાંઈ પણ ઇવન ભલે પોતે રિલેટેડ હોય ભક્તિથી, પણ દેન જેને કહેવાય કે ખોટું કરતા અચકાય નહીં, રાઈટ. બટ ઇન કૃષ્ણ કોન્શિયસનેસ દેટ ઇઝ નોટ ધ કેસ. અને પ્રભુપાદ કહે છે કે ભગવાનના પવિત્ર નામ, કીર્તિ અને કાર્યોનું કીર્તન કરીને દિવ્ય ધનીના પ્રસારણની ગોઠવણ કરવી જોઈએ. દાખલા તરીકે હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજના કહેવાથી હિઝ ગ્રેસ નામાનિષ્ઠા પ્રભુએ આ
જે ઓનલાઈન ક્લાસીસ ચાલુ કર્યા છે એમના શેના માટે ચાલુ કર્યા છે? આપણા બધા જ ક્લાસીસ શું છે? સમજો કે અત્યારે લેવલ 2 સવારે 6 વાગે ચાલે છે, સાંજે 8 વાગે ચાલે છે, અને પછી બીજા બધા લેવલ શનિ રવિમાં ચાલે છે, અપ ટુ લેવલ 3, 4, 5 બધા. શું છે? એ ભગવાનના નામ, કીર્તિ અને કાર્યોનું કીર્તન છે, નથિંગ એલ્સ. ભક્તિ વૃક્ષાના ક્લાસીસ, ભક્તિ વૃક્ષાના વર્ગો ચાલે છે. ઘણા બધા ડિવોટીસ જે છે એ મહેનત કરે છે, રાઈટ, કે ભક્તિ વૃક્ષામાં આવો. શું કરવા માટે આવો? ભગવાનનું નામ, કીર્તિ અને કાર્યનું કીર્તન. આજે આપણું આખી ઝૂમની વ્યવસ્થા છે અથવા તો ઇન્ટરનેટનું માધ્યમ છે, આપણે બધા એનો શેના માટે ઉપયોગ કરી રહ્યા છીએ? પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે. ઇવન ગુરુ મહારાજનું બહુ સરસ સ્ટેટમેન્ટ છે, હું વાંચતો હતો. ગુરુ મહારાજ કહે છે કે કૃષ્ણ કહે છે કે હું ભગવાન છું, અને ગુરુ પણ એવું કહે છે કે કૃષ્ણ ભગવાન છે, રાઈટ. માટે ગુરુ જે કહે છે એ સાચું છે, રાઈટ. તો ભગવાનના નામ, કીર્તિ અને કાર્યોનું જે પ્રસારણ જે છે, આપણે આ જ ઝૂમનો ઉપયોગ બીજા કશા માટે કરી શક્યા હોત? અત્યારે આપણે આ ના કરતા હોત તો કદાચ આપણે ઇન્ટરનેટ પર, યુટ્યુબ પર કોઈ શૃંગાર રસના મૂવીઝ કે એવું કંઈ જોતા હોત, રાઈટ, નેટફ્લિક્સ પર કે એના ઉપર, ટીવી ઉપર કંઈ ફેમિલી ડ્રામાની સિરિયલો ચાલતી હોત, રાઈટ. બટ ધેન ધેટ ડઝન્ટ હેપન. આજે પ્રભુપાદ કહે છે કે જે કોઈ પણ વસ્તુ ભગવાનની સેવામાં ઉપયોગ કરવામાં આવે તો એનો સાચો ઉપયોગ છે, એ કશું જ ખરાબ નથી. પ્રભુપાદને કોઈએ પૂછ્યું હતું, તમે પણ આ માઇકનો ઉપયોગ કરો છો, માઇક્રોફોનનો, અને તમે ફ્લાઇટમાં જાઓ છો, ફ્લાઇટનો, પ્લેનનો ઉપયોગ કરો છો, અને કે તો કે આમ તમે એમ કહો છો કે આ બધું અયોગ્ય છે. પ્રભુપાદ કહે છે ના, મેં એવું નથી કીધું અયોગ્ય છે. જો એ કૃષ્ણની સર્વિસમાં ઉપયોગ ન કરવામાં આવે તો અયોગ્ય છે. બાકી દરેક વસ્તુ જે છે એ જો કૃષ્ણની સર્વિસમાં ઉપયોગ કરો તો બરાબર છે. તમારી પાસે ફોન છે, તમે એનો શેના માટે ઉપયોગ કરો છો? તમારી પાસે ડાટા છે, ડાટાનો શેના માટે ઉપયોગ કરો છો? અને ચૈતન્ય મહાપ્રભુ એ જ કહેવા આવે કે તમારા જીવનમાં તમે ભગવદ્ ગીતાને પ્રવેશ કરાવો, તમારા જીવનમાં તમે નિત્યમ ભાગવત સેવ્યા એનો પ્રવેશ કરાવો. ઇવન પ્રભુપાદનું આપણે છેલ્લું લાસ્ટ મોમેન્ટનું જે રેકોર્ડિંગ હતું એ જોયું હતું. પ્રભુપાદ એક જ શ્લોક બોલ્યા છે, નિત્યમ ભાગવત સેવાય. યુ જસ્ટ સી કે શું ટ્રાન્સફોર્મેશન આવે છે. એન્ડ એવરી ડે યુ જસ્ટ સી કે તમે રોજે અહીંયા શ્રીમદ ભાગવતમના શ્લોકો બોલાય છે, શબ્દો ભાવાર્થ અનુવાદ બોલાય છે. ઇફ યુ જસ્ટ રીડ ઇટ, ઇફ યુ જસ્ટ હિયર ઇટ, ઇફ યુ જસ્ટ ચેન્ટ એટેન્ટિવલી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, યુ કેન સી એને ઇટ ઇઝ અ મિરાક્યુલસ ટ્રાન્સફોર્મેશન. મિરાક્યુલસ એટલે કે અચંબામાં મૂકી દે એટલું જબરદસ્ત પરિવર્તન થાય છે કે નાની વાત થોડી છે કે વ્યક્તિ પોતાના જીવનમાં 24 કલાકમાંથી 2 કલાક, 2.5 કલાક, 3 કલાક જેટલો સમય કાઢી શકે. લોકો પાસે આજે કાંઈ ટાઈમ નથી હોતો. તમે કોઈને બી ફોન કરો તો કે ના, પોસિબલ નથી, અને વ્યક્તિ જપ કરી શકે. તમે કોઈને કહો તો ખરા, અરે એક માળા કરવામાં તો એમને કેટલી તકલીફ પડી જાય, એને પડતી જ હોય છે સ્વાભાવિક શરૂઆતમાં. પણ છતાંય ઘણા બધા ભક્તો, લાખો ભક્તો જે છે એ દિવસના 2, 2.5, 3 કલાક જપ કરતા હોય છે. હાઉ ડઝ ઇટ પોસિબલ? કૃષ્ણનું નામ જે છે એ પાવરફુલ છે. તમે ભૂતકાળ જુઓ, એ પેલું વાક્ય છે ને, પ્રભુપાદ બહુ સરસ કહે, દરેક પાપીને એક ભવિષ્ય હોય છે, એટલે કોઈને પણ નીચા ના ગણવા જોઈએ. અને દરેક સંતનો એક ભૂતકાળ હોય છે. એટલે આજે તમને દેખાતા હોય કે આ સરસ ડિવોટી છે, એની આગળનું જીવન ઇટ મે બી નોટ એપ્રોપ્રિએટ, પણ ભગવાનનું નામ, ભગવાનનું ગુણ, ભગવાનનું કીર્તન, ભગવાનની લીલાઓ, ભગવાનનો રસાલો, ભગવાનનું ધામ, આ વિશે વાંચતા, સાંભળતા, બોલતા, વિચારતા અને કહેતા જેમ જેમ વ્યક્તિ આગળ વધે છે તેમ તેમ કલી જે છે એની પકડ ગુમાવતો જાય છે. કલીને ડર લાગે છે કે અરે આના જીવનમાં ક્યાંથી ભગવદ્ ગીતા આવી ગઈ, આના જીવનમાં ક્યાંથી ભાગવતમ આવી ગઈ. એને કલીને એમ થાય છે કે આ હવે ગયો મારો ચાન્સ, એને દૂર જતું રહેવું પડે, અને ભાગી જવું પડે. ચૈતન્ય મહાપ્રભુ એટલે તો ખાસ આવ્યા ભક્ત બનીને, તમે આ કરો, તમે બચી જશો. ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે ખૂબ આતુર એવા શાસકો સફળ થશે, નહીં તો સફળ થશે નહીં. ધર્મની પુનઃસ્થાપના કેવી રીતે થશે? માત્ર ને માત્ર ભગવાનની કીર્તિથી, ભગવાનના નામ. બહુ જ કોન્ફિડન્ટલી પ્રભુપાદ લખે છે. નહીં તો શ્લોકનો ભાવાર્થ તો તમે, અનુવાદ તો તમે વાંચો તો સિમ્પલ છે, શ્રી કૃષ્ણ ગયા એ જ દિવસે ને એ જ ક્ષણે કલી આવી ગયો. પણ પ્રભુપાદ પાછી સોલ્યુશન આપી દે છે ભાવાર્થમાં. અરે તમે ચિંતા ના કરશો, તમે જો ભાગવતમમાં અહીંયા સુધી આવ્યા છો તો તમારા જીવનમાં તમે નામ, ગુણને, કીર્તનને લાવો, અને કલિની તાકાત નથી કે ટચ કરી શકે. અને પ્રભુપાદ તો શાસકોને પણ કહે છે, જે લોકો રૂલર્સ છે, યુ એન્શ્યોર ધીસ એન્ડ થિંગ્સ વિલ હેપન. પ્રભુપાદે શા માટે
બધા જ ઇસ્કોનમાં આ બધા વર્ગો ચાલુ હોય છે. શેના માટે ચાલુ હોય છે? તમે જાઓ તો સવારમાં રેગ્યુલર ભાગવતમ, અત્યારે આપણે પણ ઓલમોસ્ટ ઓલ લેંગ્વેજીસ, આઈ ડોન્ટ નો, મે બી ઓલ 12 લેંગ્વેજીસ, આપણે રોજ જ સવારે ભાગવતમના ક્લાસ ચાલુ કર્યા છે. જે લોકો પોતાના ઘરની બહાર ના નીકળી શકે, કોઈ વાંધો નહીં, શિયાળો છે, ઠંડી છે, અથવા તો મંદિર બહુ દૂર છે, અથવા તો મંદિરે શરૂઆતમાં તો લોકોને જવામાં શરમ આવતી હોય, વોટ્સએવર, નો પ્રોબ્લેમ. સ્થાને સ્થિતામ, ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે, જ્યાં છે ત્યાંથી જ એને કોઈ પરિસ્થિતિ બદલવાની જરૂર નથી, જે કરતા હોય તે કરતા કરતા. સો આના કારણે કલીને નિવારવામાં આપણે સફળ થઈ શકશું. કારણ કે શાસકો સુધી ક્યારે પહોંચે ખબર નહીં, અને શાસકો ક્યારે આનું મહત્વ સમજે ખબર નહીં, પણ જે ભક્તો સમજે છે એ કરી શકે છે. લાઈક ભક્તિ વિનોદ ઠાકુર. ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ જબરજસ્ત પાવરફુલ એડમિનિસ્ટ્રેટર કમ જજ હતા એમ, અને એટલા પાવરફુલ હતા, અને એમનું મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેશન એટલું, જેને કહેવાય કે સુકાની એમની એટલી બધી સફળ હતી, તો ગવર્મેન્ટ જે હતી, અંગ્રેજ ગવર્મેન્ટ, એમને વિનંતી કરી કે તમે આ જગન્નાથપુરીનું મેનેજમેન્ટ લઈ લો, કે એને કે બહુ જ કેવસ થાય છે, કે અમને તો ખબર જ નથી પડતી કેવી રીતે આ કરવું, અને કેવી રીતે સેટરાઇટ કરવું, કે લાખો લોકો આવે, અને તમારી શું સિસ્ટમ છે, અમે કંઈક કરીએ તો કે પાછો બળવો થાય, કે તમને ખબર ના પડે, તમે આમ કરો છો તેમ કરો છો, લોકલ પંડા અને તેને. અને ભક્તિ વિનોદ ઠાકુરને વિનંતી કરી તો એ એગ્રી થઈ ગયા, અને મેનેજમેન્ટ લીધા પછી સૌથી પહેલું કાર્ય એમને શું કર્યું ખબર છે? આપણે પહેલા વાત થઈ છે, જ્યારે જગન્નાથપુરીનું એમને મેનેજમેન્ટ લીધું, ભાગવતમ ચાલુ કરાય. હરી બોલ, બહુ સરસ વાત. સો હી સ્ટાર્ટેડ ભાગવતમ રેસાઇટેશન 24/7, કે ભાગવતમનું પંઠન થવું જોઈએ એની યાદ. હી સ્ટાર્ટેડ દેટ. કેટલો વિશ્વાસ હશે એમને, કે આ થશે પછી બાકી બધી, આમ તો વ્યવસ્થા શું આપી હતી મેનેજમેન્ટ ને એડમિનિસ્ટ્રેશનની, તો કોઈ કહે કે ભાઈ લાઈન અહીંથી કરાવી દો, અથવા તો ક્લિનિંગ થવું જોઈએ, અથવા તો કે ભાઈ પ્રસાદમનું ડિસ્ટ્રીબ્યુશન આ રીતે ધ્યાન રહેવું જોઈએ, અથવા તો મંદિરમાં જે આરતીની બધી સમય સારણી છે આ કરવી જોઈએ, એ બધું જ કર્યું, પછી કર્યું, પણ સૌથી પહેલા કે ભાગવતમનું અધ્યયન ચાલુ કર્યું. કેટલું એમને મહત્વની ખબર આ શુદ્ધ ભક્તો, રાઈટ? ભક્તિ વિનોદ ઠાકુર કોણ છે? શ્રી કૃષ્ણજીની લીલામાં શું છે, શું નામ છે એમનું? કમલ મંજરી, કમલ. તો ભગવાનની લીલામાંથી આવેલા છે, તો એમને ખ્યાલ છે. સેમ વે જ્યારે સડ ગોસ્વામીને ચૈતન્ય મહાપ્રભુ વૃંદાવન મોકલે છે, તો એમને 2 આદેશ આપે છે. કયા 2 આદેશ આપે છે? કે એક તો છે કે ભાઈ બધા જ જે વિગ્રહો છે ભગવાનના, જે વજ્રના એમના પૌત્રએ બનાવેલા હતા, અને બીજા જે વિગ્રહ છે પોટેન્શિયલ, એ બધાને જેને કહેવાય કે બહાર કાઢો, શોધી કાઢો, ક્યાંક દર્શાવેલા છે, અને એમના તમે મંદિરો બનાવો, રાઈટ? આ પહેલો આદેશ હતો. અને પ્રોપર વિધિસર પૂજા ચાલુ કરો વિગ્રહ સેવા. દેટ ઇઝ ફર્સ્ટ ઓર્ડર. અને સેકન્ડ ઓર્ડર શું હતો એમનો? સેકન્ડ ઓર્ડર હતો કે ભક્તિના શાસ્ત્રોની રચના કરી. કારણ કે વેદો, ઉપનિષદો, પુરાણો એ બધું તો છે, પણ અત્યારે કલયુગના લોકો જે છે એને પ્રોપરલી અન્ડરસ્ટેન્ડ નહીં કરી શકે, સમજી નહીં શકે. એટલે એમાંથી બધું જે મેઇન રેફરન્સીસ કાઢી અને ભક્તિ વિશેના શાસ્ત્રોની રચના કરો. આ 2 એમની મેઇન ઓર્ડર્સ હતા. આ 2 મેઇન ઓર્ડર હતા. પણ પછી એમને રૂટીન કેવી રીતે જીવવું એનો ઓર્ડર આપ્યો, ત્યારે સૌથી પહેલા શું કીધું? નિત્યમ ભાગવત સેવા. રોજે તમારે ભાગવતમની સાથે બેસીને રેસાઇટેશન કરવાનું. ધીસ વોઝ ધ ઓર્ડર ઓફ ચૈતન્ય મહાપ્રભુ. સાક્ષાત શ્રી કૃષ્ણએ પોતે ઓર્ડર આપ્યો હતો. એટલે આ બધું તો કરે જ છે. જુઓ, દરેક ગોસ્વામીએ, લાઈક સનાતન ગોસ્વામીએ કયા વિગ્રહની સ્થાપના કરી અને કેની આરાધના શરૂ કરાવી? મદન મોહન. રૂપ ગોસ્વામી, ગોવિંદ રાધા દામોદર. રાધા ગોવિંદજી. Radha Damodar also, he made it. I think he made it for giving to Raghunath. Jiv Goswami, yes, Jiv Goswami. So આ રીતે અલગ અલગ વિગ્રહોની એમને સ્થાપના કરી. પણ રૂટીન દિવસનું કેવી રીતે સ્ટાર્ટ કરવાનું? તો કે ભાઈ યુ હેવ ટુ સ્ટાર્ટ વિથ નિત્યમ ભાગવત સેવા. પછી કે ચેન્ટિંગ કરવાનું તમારે, તો રોજના લાખો જપ કરે એ લોકો, રાઈટ? આ બધું બેસિક આપ્યું હતું. આ કરવાનું,
આ કરશો તો તમે મારા જે પહેલા 2 ઓર્ડર આપેલા છે એનું પાલન કરી શકશો, હે ને, કે ભગવાનના વિગ્રહોની સ્થાપના કરી શકશો અને ભક્તિના શાસ્ત્રોની પુનર્ગઠન કરીને ભક્તિનો જે માર્ગ છે એ સામાન્ય જનતા માટે પ્રશસ્ત કરી શકશો. આવવાવાળી અનેક પેઢીઓ સુધી, મે બી 10,000 યર્સ સુધી, 10,000 વર્ષ સુધી ભક્તિનું જે આ મહાન વિજ્ઞાન છે એ બધાને પહોંચી રહે એવું તમે વ્યવસ્થા કરી શકશો જો તમે સતત ભગવાનનું નામ લેશો. નંબર 1, જો તમે નિત્ય ભગવાનનું કીર્તિ, લીલાઓ, ગુણ, રસાલો, ધામ એ બધાનું તમે જેને કહેવાય કે પઠન કરશો, એન્ડ ધેન યુ વિલ બી એબલ ટુ ડુ ધેટ. એટલે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણએ આદેશ આપ્યો કે આ કરવાનું છે, પણ એ કેવી રીતે કરવાનું છે તો એ પણ કહી દીધું કે નામ, રૂપ, ગુણ, લીલાનો સપોર્ટ લઈને કરવાનું છે, and then you will be able to do that. So તેમાં પણ એ રીતનો આદેશ છે. શ્રીલા પ્રભુપાદે જ્યારે ઇસ્કોનનું ગઠન કર્યું, જ્યારે જીબીસીની રચના કરી, તો ઇસ્કોન કેવી રીતે ચલાવવું એની જે ગાઈડલાઈન આપી, તેમાં બહુ જ ક્લિયરલી ગાઈડલાઈન, તમારે શું કરવાનું છે તો કે સમાજમાં ભક્તિમય સેવાનો પ્રચાર થાય તે માટેના બધા પ્રયત્નો કરવાના છે. પણ કેવી રીતે કરવાના છે તો પરફેક્ટ શેડ્યુલ. સવારના મંગલ આરતી પછી એવરીબડી શુડ સિટ ફોર 1.5 to 2 hours અને ચેન્ટ હરે કૃષ્ણ, રાઈટ, કમ્પલસરી. તમે ક્યાંય પણ જાઓ, હજારો સેન્ટર ઇસ્કોનના, રાઈટ, અથવા તો કોઈ ડિવોટીના ઘરે જાઓ, ચલો ઇસ્કોનના સેન્ટરો કરતાં પણ વધારે શું છે, લાખો કરોડો ડિવોટી છે, રાઈટ. તમે કોઈના ઘરે જાઓ તો તમને આશ્ચર્ય થાય કે આ રાત પડીને આ ભાઈ ઊંઘી ગયો, અમે તો અહીંયા ટોલ ટપ્પા મારવા બેઠા છીએ, અને પછી સવારના તમે ઊંઘતા હો ને પછી તમને અવાજ આવે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. આ શું કરે છે, રાઈટ? આટલા બધા લોકોના ઘરે આ પરિવર્તન, કારણ કે પ્રભુપાદને ખબર છે આ કરશે તો ભક્તિમય સેવાનો પ્રચાર થઈ શકશે. રોજ જે બધા જ સેન્ટરોમાં શ્રીમદ ભાગવતમ, આ કરશે તો ભક્તિમય સેવાનો પ્રચાર થઈ શકશે. અત્યારે પણ યુથ આટલું બધું કેમ ઇસ્કોન તરફ આવી શકે છે? તમે જુઓ કેટલા બધા યુવાનો, અગણિત સંખ્યામાં યુવાનો, અને ખાલી ભારતમાં નહીં, રશિયામાં, અમેરિકામાં, બધેથી આવી રહ્યા છે, ઓસ્ટ્રેલિયામાં. ગુરુ મહારાજને વિનંતી પર વિનંતી ચાલી, તમે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ઓસ્ટ્રેલિયાના ડિવોટીઝ, દે વોન્ટ ગુરુ મહારાજ ટુ બી ધેર. કેમ તો કે એટલા બધા યુવાનો દીક્ષા લેવા માટે આતુર છે, હરિનામ દીક્ષા. તમે આવો. વાય? કારણ કે આ કર્યું નામ, ગુણ, રૂપ, લીલા, then it is properly established. His Divine Grace ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને પણ પોતે આ બધા ભગવાનના ગુણ, રૂપ, લીલા ઉપર એટલો બધું એમનો વિશ્વાસ હતો. એમને કીધું હતું કે હું મંદિરના ઓટલા, એકચ્યુઅલી એમને એક મંદિર ખૂબ મોટા ધનવાન, આઈ થિંક મારવાડી ભક્તે બનાવી આપ્યું. ના, મારે તમારા માટે મંદિર બનાવવું જ છે. એમને કીધું કે ભાઈ બીજું કંઈક કરીએ, ના કે બીજા માટે પણ ધન આપીશ પણ મંદિર બનાવો. અને એટલા મોંઘા આરસ લઈ આવ્યા અને એવું કહેવાય કે વિશ્વ આખામાંથી શ્રેષ્ઠ પથ્થરો લાવીને મંદિર બનાવવામાં આવ્યું. તો એમને પૂછ્યું કે તમે તો આમાં તમે વધારે તો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં માનો છો, એટલે એ કહે છે કે જો જરૂર પડી તો કે આ મંદિરના ઓટલાના પથ્થરો વેચીને હું પ્રિન્ટિંગ પ્રેસ નાખીશ, પણ મારે લોકો સુધી ભગવાનના ગુણ, રૂપ, લીલા પહોંચાડવા છે, ભાગવતમ, ભગવદ્ ગીતા પહોંચાડવા છે. ઇટ વોઝ સો ક્લિયર. ધેન તમે ભાગવતમમાં વાંચશો તો ઠેર ઠેર પ્રભુપાદ કહે છે હરે કૃષ્ણ મહામંત્ર જપો. બેઝ લાઈન છે પ્રભુપાદની, પેલી ટેગ લાઈન છે કે આ કરો. તો એ કરવાથી સ્વાભાવિક રીતે કલી જે છે એ નાથાઈ જશે. કલીને નાથવાનો છે, આપણે પણ આપણા જીવનમાં કલીને નાથવાનો છે, આપણે પણ આપણા જીવનમાં શ્રી કૃષ્ણને લાવવાના છે. લાવવા માટેનું સહેલામાં સહેલું સાધન આપી દીધું છે, જસ્ટ ઓરલ રિસેપ્શન. એને કાનથી સાંભળવાનું. શું સાંભળવાનું? ભગવાનનું નામ. ઇવન પ્રભુ કહેતા હતા, ગઈકાલે પ્રભુની મિટિંગ હતી, nowadays he does a meeting every Sunday 3 PM, અને એ કહેતા હતા કે આપણે લેવલ 1માં પણ આવતી બેચથી નવું લાવવાનું છે કે બધા જ જે લેવલ 1 પૂરું કરે ત્યાં સુધી એમને એટલીસ્ટ 10 શ્લોક જે છે એ કંઠસ્થ થઈ શકે. શ્લોક શીખવાડવાના છે લેવલ 1માં, અને આગળ કે પાછળ સમય કાઢીને. અને એટલીસ્ટ 2 ભજન આવડે. આપણા ગૌડી વૈષ્ણવોના ભજનો તો કેવા છે, એમ કહેવાય કે એકદમ હરે કૃષ્ણ મહામંત્ર જેવા અથવા તો ભગવદ્ ગીતા, ભાગવતમ જેવા પ્રભાવશાળી છે.
શુદ્ધ ભક્તોએ કરેલી રચનાઓ છે. તો કે એવી જ રીતે પછી લેવલ 2માં થોડાક વધારે, લેવલ 3માં થોડાક વધારે, એમ કરતા કરતા વ્યક્તિ જ્યારે લેવલ 5માં પહોંચે ભક્તિ શાસ્ત્રીમાં, ત્યાં સુધી એને 100 શ્લોકો આવડી જાય કે એવી આપણે વ્યવસ્થા કરવાની છે. શ્લોકો બોલતા, કારણ કે એમને ખબર છે આ શબ્દો કેટલા પ્રભાવશાળી છે. પ્રભુ પોતે શ્લોક બોલીને બોલ્યા કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા સંજય આપણે પણ આપણા બાળકોને બાળપણથી શીખવાડી. ઘણા બધા ભક્તો છે અહીંયા આગળ, એમના બાળકો તમે જુઓ તો ધાણી ફૂટે એમ શ્લોક બોલે. એમના માતા પિતા એને ધન, પેલું ભૌતિક, જેને કહેવાય કે એકેડેમિક સર્ટિફિકેટ ગમે તેટલા અપાવે, એના કરતાં પણ આ વસ્તુ મહાન છે. એ જ્યારે મોટો થશે ત્યારે આપણે હોઈએ કે ના હોઈએ ત્યારે પણ એને આ શ્લોક આવડતા હશે તો ચોક્કસ એનું કલ્યાણ થશે. પ્રભુ કહે છે ઇટ હેઝ ટુ બી ઇમ્પ્લિમેન્ટેડ. સો એ શ્લોકોમાં ભગવાનનું નામ છે, એ શ્લોકોમાં ભગવાનનું ગુણ છે, રૂપ છે, લીલા છે. તો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી ઇમ્પ્લિમેન્ટ દેટ ઇન અવર લાઈફ. જે લોકો ભક્તિ શાસ્ત્રી કરે છે એમને તો ખબર છે શ્લોકોની પરીક્ષા હોય, દે હેવ ટુ ગીવ રિમેમ્બર ધ શ્લોકાસ. સો લેટ અસ ઓલ ડુ ધેટ. અને આ રીતે આપણા જીવનમાં કલીને આવતો અટકાવીએ અને શ્રી કૃષ્ણજીને આપણા જીવનમાં જેને કહેવાય કે સ્થાપિત કરીએ. કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુય દેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ, દંડવત પ્રણામ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હરે યસ અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. સુદામા સેવામાં જયેશ ભડિયા પ્રભુજીએ, જયશ્રી પટેલ માતાજી અને જ્યોતિ વડગામા માતાજીએ એમની મેરેજ એનિવર્સરી નિમિત્તે સુદામા સેવા કરેલી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે જ્યોતિ વડગામા માતાજી, જયશ્રી પટેલ માતાજી અને જયેશ ડોડિયા પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ.